કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું વિલેજ રસોઈ ગુજરાતીમાં। આજે આપણે આવ્યા છીએ રીંગણની વાડીમાં। આજે આપણે બનાવીશું રીંગણનું ભરથું। રીંગણ તોડવાનું ચાલુ કરી દઈએ આપણે। વેલકમ ટુ વિલેજ રસોઈ ગુજરાતી। આજે આપણે બનાવીશું રીંગણનું ભરથું। મિત્રો આપણા રીંગણ શેકાઈ રહ્યા છે। લાસ્ટ સુધી વિડીયોમાં રહેજો અને અમારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। મિત્રો હવે આપણે રીંગણ બરોબર શેકાઈ ગયા હા, તો આપણે આની સાલ ઉખાડી નાખશું। મિત્રો હવે આપણે આને સોલી નાખ્યા સારી રીતે, તો આને હવે સારી રીતે સૂંધી નાખશું, એટલે ક્રશ કરી નાખશું। બોલો બસ મજા। મરચા, લસણ, આદુ, ચાલુ છે
મિત્રો હવે આપણો મસાલો રેડી થઈ ગયો છે, ડુંગળી મરચાં આદુ કોથમીર મરચાં બધું. હવે આપણે એનો વઘાર ચાલુ કરી દઈશું. વિડીયોમાં બન્યા રહેજો. સૌ પ્રથમ નાખી દઈશું આપણે લાલ સૂકા મરચાં, ત્યારબાદ તમાલપત્ર, ત્યારબાદ તજના લાકડા, ત્યારબાદ જાવંત્રી, બાદિયા, નાની ઇલાયચી, મોટી ઇલાયચી, લવિંગ અને મરિયા. ત્યારબાદ નાખી દઈશું આપણે સૂકી ડુંગળી. ત્યારબાદ નાખી દઈશું આપણે સૂકું લસણ. જો મિત્રો અમારા વિડીયો તમને ગમતા હોય તો અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ તો કરજો જ, અને આવા નવા વિડીયો અમારામાં ચાલુ રહેશે. આપણી ડુંગળી હવે સરસ શેકાઈ ગઈ છે, તો આદુ લસણ અને મરચાંની પેસ્ટ નાખી દઈશું. સાફ કરી દો. હવે આપણે નાખી દઈશું ટામેટા. મિત્રો હવે આપણો મસાલો રેડી થઈ ગયો છે, તો આ ગરમ મસાલો, ધાણા જીરું, મરચું, મીઠું અને હળદર આની અંદર ઉમેરી દઈશું. પાણી લેશે. હવે થોડું અંદર પાણી એડ કરશું. પાણી નાખો તો મિત્રો આપણો મસાલો કમ્પ્લીટ હવે રેડી થઈ ગયો છે, તો હવે આની અંદર આપણે ઉમેરી દઈશું આપણું રીંગણનું ભરથું. થોડું હવે આની અંદર આપણે પાણી એડ કરશું. થોડો હવે મિત્ર આની ઉપર આપણે ગરમ મસાલો ભભરાઈ દઈશું, જેનાથી સ્વાદ અને સુગંધ સારી રહે. મિત્રો હવે ત્યારે આપણું ભરથું રેડી થઈ ગયું છે. હવે આપણે નાખી દઈશું ધાણા. આવા નાખવાના. હવે મિત્રો આપણું ભરથું તૈયાર થઈ ગયું છે, જેને આપણે હવે ચૂલા ઉપરથી ઉતારી લઈશું. મિત્રો ત્યારે આપણું હવે બેંગણ ભરથું તૈયાર થઈ ગયું છે, તો હવે આને આપણે જમવા માટે કાઢશું.
જોરદાર. એક નંબર મુકેશભાઈ, જોરદાર. જોરદાર મસ્ત બન્યું. એક નંબર જોરદાર.